નમસ્તે મિત્રો, કેન્દ્ર સરકારની મહત્વની યોજના જે દેશના 14 કરોડ કિસાનો માટે છે તેનું નામ છે કિસાન સમ્માન નિધિ યોજના। મિત્રો, આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 5 હપ્તા ખેડૂતોને મળી ચૂક્યા છે। 2019ની અંદર આ યોજનાની શરૂઆત થઈ હતી। વર્ષની અંદર 3 હપ્તા 2000ના મળે છે, એટલે કે એક વર્ષની અંદર 6000ની રકમ ખેડૂતને મળે છે। તે તેમના ખાતામાં ડાયરેક્ટ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવે છે। મિત્રો, આખી આ યોજના ઓનલાઈન કામ કરે છે, તો તમે તમારા મોબાઈલમાંથી ચેક કરી શકો છો કે આ યોજના અંતર્ગત તમારું નામ છે કે નહીં, તમારે ફોર્મ કેવી રીતે ભરવું, તેની તમામ માહિતી તમને આ યોજનાની ઓનલાઈન મળી શકે છે। મિત્રો, અત્યાર સુધી 9 કરોડ ખેડૂત છે તેમને આ યોજનાનો લાભ મળે છે। હજી 5 થી 6 કરોડ ખેડૂત એવા છે જેમને આ યોજનાનો લાભ લીધો નથી। જો તમે હજી સુધી આ યોજના લાભ ન લીધેલો હોય તો આ યોજના અંતર્ગત અવશ્ય ફોર્મ ભરજો, જેથી તમને 6000 રૂપિયાની રકમ તમારા ડાયરેક્ટ બેંકના ખાતામાં દર વર્ષે જમા કરવામાં આવે છે। મિત્રો, તમને આ 2000 રૂપિયા રકમ મળે છે તે તમે ઓનલાઈન ચેક કરી શકો છો કે આ રકમ તમને મળી છે કે નહીં। તે અંગેના ડિટેલ વિડીયો આપણી ચેનલ ઉપર છે। આપણી ચેનલ ઉપર એક અલગથી કિસાન સમ્માન નિધિ યોજનાનું પ્લેલિસ્ટ બનાવેલ છે। તેની અંદર 25 જેટલા વિડીયો છે, જેની અંદર તમને કિસાન સમ્માન નિધિ યોજનાની તમામ માહિતી મળી રહેશે। ત્યાંથી તમારે ચેક કરી લેવાનું રહેશે કે તમને હપ્તો મળેલો છે કે નહીં। અને જો તમને હપ્તો નથી મળેલો હજી સુધી, 5મો હપ્તો અથવા કે 4થો હપ્તો, કોઈ પણ હપ્તો તમને નથી મળેલ, તો તમે જે આજના વિડીયોમાં વાત કરું એ નંબર ઉપર તમે કોલ કરી શકશો અને એક ઈમેલ એડ્રેસ પણ આપીશ। જો કોલ ઉપર તમને જવાબ ન મળે, ફોન ન લાગે, તો તમને એક ઈમેલ એડ્રેસ પણ આપીશ। એની મદદથી તમે તે એડ્રેસ પર મેલ પણ કરી શકો છો। તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। મિત્રો, પીએમ કિસાન અંતર્ગત 9.3 કરોડ ખેડૂતના ખાતામાં 18,253 કરોડ રૂપિયા નાખવામાં આવ્યા છે તેવી માહિતી તાજેતરમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે 5મા હપ્તાની રકમ 2000 રૂપિયા જે 9.13 કરોડ ખેડૂતના ખાતામાં નાખવામાં આવ્યા છે તે ટોટલ રૂપિયા ગણી તો 18,253 કરોડ રૂપિયા થાય છે। જો તમારા ખાતામાં પણ પૈસા નથી આવ્યા તો તમે સરકારે જાહેર કરેલા નંબર ઉપર ફરિયાદ કરી શકો છો। આ નંબર છે તે સરકારે જાહેર કરેલા છે, અથવા તો તમે ગ્રામ પંચાયતની અંદર અથવા તો જિલ્લા ખેતી વિષયક અધિકારી સાથે આ અંગે સંપર્ક કરી શકો છો। તમારા જિલ્લાની અંદર એક જિલ્લા ખેતી વિષયક અધિકારી હોય તેનો સંપર્ક પણ તમે કરી શકો છો આ યોજના અંતર્ગત પૈસા નથી મળતા તો। હવે આપને જણાવી દઈએ કે પીએમ કિસાન સમ્માન નિધિ યોજના 2020ની નવી યાદી સરકારી વેબસાઇટ pmkisan.gov. ઉપર જઈને તમે તપાસી શકો છો। આ નવી યાદી મે મહિનાના અંત સુધીમાં અપડેટ થઈ જશે। ગવર્મેન્ટ દ્વારા એવી પણ માહિતી આપવામાં આવી છે કે નવી યાદી એટલે કે કોઈ ફોર્મ ભરેલા હોય, કોઈના રિજેક્ટ થઈ ગયેલા હોય કે એમાં ફોર્મમાં સુધારા હોય, તે સાથેની નવી યાદી મે મહિનાના અંત સુધીમાં pmkisan.gov. ઉપર અપડેટ થઈ જશે। તો ત્યાંથી તમે તે ચેક કરી શકશો। કેવી રીતે ચેક કરવા તેના વિડીયો પણ આપણી ચેનલમાં છે। હું તમને આખી પ્લેલિસ્ટની લિંક આ વિડીયો પૂરો થાય એટલે આપી દઈશ। ત્યાંથી ક્લિક કરશો તો પ્લેલિસ્ટના તમામ વિડીયો તમને ખુલશે અને તે વિડીયો તમે જોઈ શકશો। તમને આ અંગે કોઈ પણ પ્રશ્ન હોય તો કેન્દ્રીય કૃષિ મંત્રાલય તરફથી આપવામાં આવેલા હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી શકો છો। હવે આપણે હેલ્પલાઇન નંબર જોઈએ તો 155-261 એટલે 155261 અથવા ટોલ ફ્રી નંબર પણ છે, તે નંબર છે 1800-115-526 એટલે 1800-115526 નંબર। અને લેન્ડલાઇન નંબર પણ 2 આપેલા છે 011-233-8192 પછી 233-82-402 આ 2 નંબર છે લેન્ડલાઇન, ટોલ ફ્રી અથવા તો હેલ્પલાઇન નંબર। આ 4 નંબરમાંથી કોઈ પણ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને પીએમ કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત જે પણ તમારા પ્રશ્ન છે તેનું તમને ત્યાંથી સોલ્યુશન મળી શકે છે। જો તમને આ નંબર ઉપર કોઈ પણ કારણોસર કોન્ટેક્ટ ન થઈ શકે તો તમે ઈમેલ આઈડી pmkisan-ict@gov.in ઉપર જઈને તમે ઈમેલ પણ કરી શકો છો। તમારો જે પ્રશ્ન છે તે આ ઈમેલ આઈડી ઉપર તમે મેલ પણ કરી શકો છો।
અને તમને તમારા પ્રશ્ન છે તેનું સમાધાન મળી જશે। તો મિત્રો, જો તમને હપ્તો નથી મળ્યો તો આ ફોન નંબર ઉપર અથવા મેલ ઉપર કોન્ટેક્ટ કરી તમે તમારા પ્રશ્નની રજૂઆત કરી શકો છો। જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય